જ્યાં તમારો પગ પડે અને મનને શાંતિ અને દિવ્યતાની અનુભૂતિ થાય એટલે સમજજો કે તે જગ્યાએ સાક્ષાત દેવાધિદેવ મહાદેવ ત્યાં બિરાજમાન છે. આજે આપણે આવી ગયા મહાદેવના સાનિધ્યમાં. ચોમેર વન અને સમુદ્રની ઠંડી લહેરોની વચ્ચે એક પગ ઉપર પગ ચડાવી યોગ મુદ્રામાં સ્થાપિત છે ભગવાન ભોલેનાથની ઊંચી પ્રતિમા. આ પ્રતિમા ક્યાં આવેલી છે તે જાણવાનું તમને મન થશે, તો હું તમને જણાવું કે હજાર વર્ષોથી દસમા જ્યોતિર્લિંગ તરીકે પૂજાતા શ્રી નાગેશ્વર મહાદેવ જ્યોતિર્લિંગની નિકટમાં આવેલ છે આ પ્રતિમા. આજે હું તમને શ્રી નાગેશ્વર મહાદેવ જ્યોતિર્લિંગ વિશે જણાવું તે પહેલા તમે મારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી હર હંમેશ તમે મારી અને મારા વૈચારિક પ્રયત્નોની સાથે જોડાયેલા રહો. ભગવાનને યાદ કરતા પહેલા તેમના ભક્તને યાદ કરવો ખૂબ જ જરૂરી છે. તે પણ કળિયુગમાં પોતાની ટૂંકી જિંદગી જીવી ગયા, પણ શ્રી નાગેશ્વર મહાદેવ જ્યોતિર્લિંગ જેવા અનેક ધાર્મિક સ્થાનોનો વિકાસ તેમજ તેમનો મહિમા લોકો સુધી પહોંચાડતા ગયા. હું વાત કરી રહ્યો છું ટી સિરીઝના માલિક ગુલશન કુમારની. તેમણે પોતાના સ્વરથી ભક્તિ કરી છે, પણ સાથે એવા ધાર્મિક સ્થળો કે જેનો વિકાસ કરવામાં સરકાર પણ અસમર્થ હતી તે કામ ગુલશન કુમારે કર્યું છે. આજે પણ આ મંદિરના પરિસરમાં તેમની પ્રતિમા મૂકવામાં આવેલ છે. ભગવાન ભોલેનાથના બારમા જ્યોતિર્લિંગમાંનું એક જ્યોતિર્લિંગ જે નાગોના ઈશ્વર સ્વરૂપમાં પૂજાય છે તે જ્યોતિર્લિંગ એટલે શ્રી નાગેશ્વર મહાદેવ જ્યોતિર્લિંગ. ચલો આપણે તેના દર્શન કરીએ. દ્વારકાથી 70 કિલોમીટરના અંતરે આવેલ છે આ જ્યોતિર્લિંગ. એવું કહેવાય છે કે ભગવાન શ્રી કૃષ્ણ પણ જ્યાં પૂજા અર્ચના કરતા હતા તે આ જ્યોતિર્લિંગ છે. તો તમે જ વિચારો કે આ જ્યોતિર્લિંગનો મહિમા કેટલો મહત્ત્વનો હશે, જ્યાં ભગવાન કૃષ્ણ પણ પોતાનું મસ્તક નમાવતા હતા. તો આપણે એક વખત
આ જ્યોતિર્લિંગની મુલાકાતે અને દર્શને તો જવું જ જોઈએ. શ્રી નાગેશ્વર મહાદેવ જ્યોતિર્લિંગ સાથે એક પૌરાણિક કથા પણ પ્રચલિત છે. વર્ષો પૂર્વે દાનવોનું પૃથ્વી પર આધિપત્ય હતું. તેઓ ખૂબ જ શક્તિશાળી સાથે ખૂબ જ નિર્દય હતા. તેઓ અવારનવાર ઋષિમુનિઓ સાધુ સંતોને ખૂબ જ હેરાન પરેશાન કરતા હતા. તેઓ ઋષિમુનિઓ દ્વારા કરવામાં આવતા હવનોને ખંડિત કરતા હતા. દાનવોના ત્રાસથી સત્કર્મ કરતા લોકો ડરમાં જીવી રહ્યા હતા. સતત દાનવો દ્વારા થઈ રહેલા અત્યાચારથી પરેશાન થઈ ઋષિમુનિઓ ઓઢ ઋષિની શરણે આવ્યા. તમામ પરેશાનની વાત કહી. આ વાત સાંભળી ઓઢ ઋષિ દાનવ પર ખૂબ જ ક્રોધિત થયા અને શ્રાપ આપ્યો કે હવે કોઈ પણ દાનવ સત્કાર્ય કરતા લોકોને રંજાડશે તો તેમનો વંશ ખતમ થઈ જશે, તેમને સંતાન પ્રાપ્તિ નહીં થાય. આ શ્રાપથી દાનવો ખૂબ જ ભયભીત થઈ ગયા. આ વાતની જાણ દેવોને થઈ અને દેવોએ સમયનો સદુપયોગ કર્યો અને દાનવો પર આક્રમણ કર્યું. દાનવો ગભરાઈને પોતાનું સ્થળ છોડી અજ્ઞાત જગ્યાએ છુપાઈ ગયા. તે સમયે એક વનમાં દારુક અને તેના પત્ની દારુકા રહેતા હતા. તેઓ આ પરિસ્થિતિ ગભરાઈને પોતાના વંશને જીવત રાખવા માટે માતા પાર્વતીને પ્રસન્ન કરવા તપ કરે છે અને તેમની ભક્તિ જોઈ માતા પાર્વતી પ્રસન્ન થાય છે અને તેમને વરદાન આપે છે કે તેઓ આ વનને કોઈપણ જગ્યાએ ખસેડી શકશે. આ વરદાન મળતા જ દારુકા પોતાના વનને સમુદ્રની વચ્ચે સ્થાપિત કરે છે. એક વખત મનુષ્યથી ભરેલી નાવ સમુદ્ર માર્ગે આ વનની સમીપ આવી ચડે છે. પોતાના વનની નજીક આવેલ નાવને જોઈ દારુક તેમને બંદી બનાવવા માટે આદેશ આપે છે. દાનવ સૈન્ય તમામને બંધક બનાવી જેલમાં ધકેલી મૂકે છે. આ કેદી મનુષ્યની વચ્ચે એક ભગવાન શિવનો પરમ ભક્ત અને ખૂબ જ પ્રામાણિક સુપ્રિય નામનો વ્યક્તિ પણ બંદી હતો. સુપ્રિયને ભગવાન શિવ પર અતૂટ વિશ્વાસ અને શ્રદ્ધા હતી. જે જેલમાં રહીને પણ ભગવાન શિવની ભક્તિ કરતો. તેની ભક્તિ જોઈ તેની સાથે બંદી તમામ લોકો ભગવાન શિવની આરાધના કરવા લાગ્યા. આ જોઈ દારૂક ખૂબ જ ક્રોધિત થયો. તે સુપ્રિયને મારવા માટેના આદેશ આપ્યા. આ વાત સાંભળી સુપ્રિયે પોતાની અને પોતાના સાથીની રક્ષણ માટે ભગવાન શિવને પ્રાર્થના કરી. તેમની પ્રાર્થના સાંભળી ભગવાન શિવ પ્રગટ થયા અને તમામ પ્રમુખ દાનવોનો વધ કરી નાખ્યો અને વરદાન પણ આપ્યું કે ચારે વર્ણના લોકો આ સ્તર પર ભય વગર વસવાટ કરી શકશે, જ્યારે એક પણ દાનવ અહીંયા વાસ નહીં કરી શકે. ભગવાન શિવનું રુદ્ર સ્વરૂપ અને વરદાનની વાત સાંભળી દારુ ખૂબ જ ભયભીત થઈ ગયો. તે પોતાની પત્નીના શરણોમાં ભાગ્યો. તેની પત્ની દારુકા માતા પાર્વતીની પરમ ભક્ત હતી. તેથી તેને માતા પાર્વતીને આજીજી કરી કે મારા પતિને ભગવાન શિવના ક્રોધથી બચાવી લો. માતા પાર્વતીએ આશ્વાસન આપ્યું અને ભગવાન શિવને કહ્યું કે ભગવાન તમારું વચન યોગ્ય છે, પણ હું તમને એક અરજ કરું છું કે તમે આ દાનવ પત્નીના કુખે જન્મનાર બાળકને અહીંયા રહી શકે તેવું નિર્મિત કરો. ભગવાને તથાસ્તુ કહ્યું અને માનવને આપેલા વચનના રક્ષણ હેતુ તે જગ્યાએ શ્રી નાગેશ્વર જ્યોતિર્લિંગના સ્વરૂપમાં ત્યાં સ્થાપિત થઈ ગયા. આ સ્થળ પર ભગવાન શિવ અને પાર્વતી માતાના નાગના જોડાના સ્વરૂપમાં પૂજાય છે. તમને અમારો આ વિડિયો અને માહિતી પૂર્ણ લાગી હોય તો આ વિડિયોને વધુ શેર કરો અને ભગવાન શ્રી નાગેશ્વર મહાદેવ જ્યોતિર્લિંગનો મહિમા લોકો સુધી પહોંચાડવાનું માધ્યમ બને.
Thank you.